એકલવી વાવડીના સીમાડાનો ધણી દાદો એકલવી નવનાથના જે ધુણા લઈને બેઠો છે સૌ ચમશાનનો રાજા થઈને બેઠો છે અને હોળી પાછો વાવડીના સીમાડે સાહેબ બાપુના વ્યવહારની મારી પાસે આવી ગોહિલ મારી મેઘલી રાત મળી છે કદાઈ વાડીના જુગ જાડવે કદાઈ નદીના કાંઠે આવીને હાથોડા જ કીધું છે કે હે બાપ જગતમાં એક વાર માગી લો એક વાર અહીંયા હું જોશો ને માગી લે કદાચ દુનિયાના ચાર શેડા જો અહીંયા વાવડીના સીમાડામાં ભેગા ન કરું તો સૌ શમશાનનો રાજા એક સૌ શમશાનનો રાજા દાદો એકલ વીર આવે સાહેબ ની દાદા ની હાજરી થાય ક્યાં સુધી વિનંતી કરી તાળીનો દાગ બધા ભાવથી આવજો મારા એકલો વીર દાદાની મોજ ફકીરી એકલો વીર દાદાની મોજ ફકીરી એ વાવડી વાળા યાદ વાવડી વાળા મોજે રમે રે દાદો મોજે રે રમે એકલવીર દાદો મારો મોજે મારો સૌદ શમશાનનો રાજા છે મારા મુનિયા કદાચ કોઈ વાજણ આવે કદાચ કોઈ કામણગાર આવે અને કદાચ વાવડીના પાદરમાં પગ મેલે અને વાવડીના સીમાડાની માલપડી ભલામણા કદાચ મારા દ્વારમાંથી જો ખોખારો ખાવ પગ બેકવાની વાત તો બહુ વાગી રહી દાદા આ તારો માનવ માર્કો ઉભો છે એક કે અત્યારે નબળો વિચાર કર્યો જો ત્રીજી ઘડી જવા દઉં તો માનજે હું સાધનાનો વિશ્વાસ નું પાત્ર છે આદું દાદા જા આદિ ચલો મારા વાવડીના પાદર વાળો ધણી બોલો દાદા બાકી ખંભાન મજા તો હોય હા દાદા હલાયું ભાઈ એક બે આ જોડી વિનંતી છે સ્કૂલની ફરતી જે જાળી છે ને એ કોઈ મહેરબાની કરી ન તોડો ઘણી બધી જગ્યા છે અહીંયા હાલવાનો માર્ગ છે ત્યાંથી જ હાલો સ્કૂલની છે એ જાળી કોઈ મહેરબાની કરી ન તોડો એવી અહીંથી વિનંતી કરવામાં આવે છે બોલો દાદા જગનમાં ટકોરો કરાઈને એકડી મારા વાવડીના પાદરમાં
મારું જોડે એક દી પોસા યુજીના હિસાબ લઈ આવે દાદા મારા મુનિયા એના દુનિયાની મારી બદલે મારા એક વીરનું નામ લઈને ઢોળ્યો જા જો કોઈ કરવો કાટો વાગવા દઉં ને છોટો મારો બાપ ખાનો પૂજણો મારો એક વીર ભાગો નો હોય વીર ભાગો નો હોય મારી નબળી મેળામાં હા દાદા આજ એક હું સાધના હોય કદાચ વાહ આજ કદાચ બબલાના વ્યવહારે બેઠું હોય 101 ધૂણાનો ધણી કદાચ થયો હોય હા દાદા કે એ દુઃખ દર્દની વાત તો બહુ એક બાજુ રહી મનમાં કોઈને વિચાર લઈને હામો બેહાડી દે નો કહી દઉં ને તો માનજે કે વાવડીની માલપાથી ઉડાન થઈ ગયો મોઢામાં તો કોઈ જીભડો નીકળવા દો ને તો મને કોઈ સાધના નો કે હા દાદા હા આનું હા ઓલી થઈ આને નાને આવી હતી કીધું તું મેં કે વિશ્વાસ રાખજે એની ઉપર દુનિયા ઉપર ન રાખતી હા દાદા ત્યારે ત્યાં પ્રાર્થના કરી એટલું કહેતી કે દાદા ધ્યાન તારે રાખવાનું છે હે હા દાદા એ ધ્યાનની વાતો તો એક બાજુ અહીંયા જેને આ કર્યું છે ને દીકરીએ એના એક ઓલાની માલી પાસે એક નિયમ લીધું ને માતા પાસે બેઠો માતા જોજે મેઘ જેવું ટાણું છે સોમાહા જેવું ટાણું છે કે એ અમારો વિશ્વાસ હોય અમારી ઓલા કરતા હોય તારા મેઘને જો એક ઢાંકું પડવા દઉં ને તેથી તો અમને કોઈ ધર્મ ન કે શારદીનો કદાચ ગોહો હોય વાતાવરણ પણ જાય એમના માંડવાનો માંડવો રહેવા દો એક ટીપું જો પડવા દો કોઈને ભીતર કહું તેથી અમને કોઈ ધર્મ નો કે દુનિયાની ભાઈ હે પણ જહા હવે એ મેલડી થાનક થઈ ગઈ છે આમાં આવ્યા ઈ એને જોવા જ આવ્યા છે એ નબળાવને તો એના ખેલ જોવાતા પણ ખેલ ને માનવનો મેળો કરી દેવી તેથી અમને ધર્મ કે હો દાદા જહા એક વખત અમારા નામનો પરિષદ મોઢામાં કરી જાય અને નબળા વિચાર હોય ને જો હવળા ન કરી દેવી તેથી ધર્મ અમને કોઈ ધર્મ નો કે ધર્મની માલપા અમારી જગ્યા ન રહે હે તો જહા આજનો આજે એક દાખલો કે અમુક તો માલપા તાણી પાડવા આવ્યા હતા હે જોવા આવ્યા હતા પણ જહા એક વખત અમે ધર્મ ખમા કેવી અને અમારા થઈ જાવ તેથી દુનિયાની માલપા કોઈ દી કોઈના થવા દેવી ને તેથી આપણે ધર્મને ખોટ પડે ને કા ધર્મ જેવું નામ ન રહે સંસારનો રાજા બોલ્યો તો સંસારના રાજાનો ખોટ લાગે તમે કોણ બનાવે હજી હું તને કહું પારખું લેવું હોય તો દેવું છે કે આજ રોજ્યું દુચ્યું તારું કોઈ કદાચ ખાટલામાં પડ્યું હોય લાય 3 દિવસ નહીં કે 3 ઘડી થઈ 3 આંખના પલકારા બહાર જો કદાચ એને ઊભું કરી દઉં ખાટલામાંથી તો માનજે કે અમે ધર્મ સેવી આજ કદાચ કોઈ પારખું લેવા બેહે હાલ અમારા ધર્મ ને કદાચ પારખા દેવા છે પણ પારખા લીધા જવડા થવા જોઈએ ને પાછા તમારે
તો અમારે બોટાદ રાજુભાઈની વધારે થાય રાજુભાઈની મારી શાંતિના સિંહાસન વાળી મેળવી જોરદાર તાળથી વધાવો મારો જો દાદા તને કોણ મનાવે દાદા મારી વાવડીના પાદરમાં કદાચ મારા બાપ બાપુની કમાણી પડ્યું હોય અને કદાચ ગમે એવો દુખ્યું આવે એ પાણી કરીને મારા ધોળાની મારી પર પી ન જાવ ને એટલે મારા ધોળાના ઠંડીના ભલામણા કાઢેલા ખોલી અમારા હરામ જા અમુક ને હજી મનમાં દાંત આવે છે કદાચ સાહેબ મારો એકનો સમય છો હોય એકની માથે થોડીક બેલીટ હાલી જતી હોય એ જગતની મારી પાસે હા હવે આખી જિંદગી જો હે ને દાંત કાઢવાનો મોકો રેવા દઉં તો હું સાથ ના દઈ કે વાહ મારી કોઈ દી કહેવી નહીં વાહ દાદા મારી કહેવી ત્યાં કોઈ દી ખમા કોઈ ધર્મ કહી દે ને તેથી અમને કોઈ સાધના ન કે એ વાત બાકી ખમા અને મજાજ કરવા આવ્યો હજી કહો કે આ માહોલ બનાવ્યો છે વાહ અને જેના નામ ઉપર છો એ જ નામને ભરોસો રાખજો જગતને નો ભરોસે કરતા વાહ દાદા પણ જા આજે કદાચ સમય હોય એક ખોટ એને પડવાની હતી પાજ અમે ધર્મ સમજી લેવી ખોટને બેહવા દેવી કે આજે દીકરીની કદાચ કોઈ હામો હાલે અને એક વખત જો કાળી નાગણી થઈ ગયો બોલો મારી મેલડી દેવી બોલો મારો શિયાળો ટકોરો બોલો મારી કાનિયા જોગીની હડમાઈ મેલડી બોલો મારા ભેખના ભાગલાની દેવી મારી દીકરીના આંસુડાનો હિસાબ લેવા હું મેલડી આવી છું હે કે મારી દીકરીને બરું આ કાર્ય કરવું હતું તો જગતે તેડીથી પેલા એને રોવરાવી હતી જા એને રોવરાવાળાને જોઈ જિંદગી આખી અને કંધોતે રોવરાવું તો ભાગ્ય મેલડીના સોર હતા બોલો મારી કાનિયા જોગીની હડમાઈ મેલડી બોલો મારી ભેખના ભાગલાની દેવી મારી ભેખના ભાવાની દેવી મારી કાનિયા જોગીની મેલડી કે મારા મદીના એ દુનિયામાં કોઈ માનવના હોશિયાર હરવા દઉં તેરી મન મુનિયા મન મેલડીને કોણ માને અમથા કળયુગનો રાજા નથી અમથા નથી કે હોય એ દુનિયામાં એ તો જેના કિસ્મતમાં લખાઈ ગઈ હોય ને મને ખબર હોય કે મેલડી કેવી છે બાપ અને મનાઈ જાય ને એક વખત મનાઈ જાય એ જો એક વખત